नमो अरियंताणं नमो सिद्धाणं नमो वायर्याणं नमो वज्जायाणं नमो लोये सौवसाऊनौ एषो पंच नमुकारो सौवपावपनाशनो मंगलाहारं च सव्येषीं ब्रह्म वै मंगलम् मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम स्थूलभद्राद्या जैन धर्मोस्तु मंगलम। प्रवचन नो विषय से पुण्य नो मेरु पर्वत धन्य कुमार चरित्र। आज थी 2548 वर्ष पूर्वे प्रभु वीरना वखत नी अंदर मा थयेला एक पुण्य पुरुष धन्य कुमार नी आ कथा पुण्य तत्वनी दुनिया नो परिचय करावे छे, प्रवास करावे छे। पुण्य तत्वनी जीवन नी अंदर मा रहेली महत्ता, पुण्य तत्वनो जीवन मा रहेलो प्रभाव, पुण्य द्वारा जीवन नी अंदर मा क्षणे क्षणे आपने जे मलती अनुकूलता सफलता, आ बद्दानी वस्तुओ आपड़ा मगज नी अंदर मा फीड करावा माटे अलग अलग परिप्रेक्ष्य मा अलग अलग रीते आपने कहता होय छे। एक नानकड़ी कथा आवे छे। एक व्यक्ति नी पासे एक गाय हती। ए गाय रोज 10 लीटर दूध आपे, 10 लीटर, अने एना त्या एक महीना पछी लग्न हता। ए व्यक्ति ए विचार्यू ए वक्ते ज्यारे लग्न हशे त्यारे श्रीखंड बनावो पड़शे, बासुंदी बनावी पड़शे, दूधपाक बनावो पड़शे, मावानी मिठाई वगैरे बनावी पड़शे, अने आ बधुज बनावा माटे 300 लीटर दूधनी जरूरियात पड़वानी। हवे रोज गाय 10 लीटर दूध तो आपे छे, हवे एने एक तुक्को लगाड्यो, एक लॉजिक लगाड्यो कि 30 दिवस सुधी गाय ने दूध लेवानुं बंद करी दऊं एटले आपोआप 300 लीटर दूध अंदर में जमा थशे, ए बधुं मने मळी जवानुं, एटले रोज 10-10 लीटर दूध काढीश तो साचवीश क्यां, राखीश क्यां, संभाळीश क्यां, बगड़ी जशे तो। एना करता भले ने गायना आंचरना स्टोरेजनी अंदर में दूध पड्यू रहे, पछी जे दिवसे लग्न छे ए दिवसे एक साथे 300 लीटर दूध अंदर माथी लई लईश। आ व्यक्तिए पोतानुं लॉजिक लगाड्युं, एने गायने धोवानुं बंद करी दीधुं। एक महीना सुधी गायने बिलकुल न धोई अने एम मानतो रह्यो कि रोजनुं 10 लीटर दूध अंदरमां जमा थतुं रहे छे, अने महीना पछी 300 लीटर दूध एक साथे अंदर माथी उकाड़ी लईश। हवे बन्युं एवुं के धोवानुं बंद कर्युं, गायने दोवानी बंद करी एटले गाये दूध आपवानुं पण बंद कर्युं, दूध आपवानुं भूली गई। ए व्यक्ति एम माने छे के दूध अंदरमां स्टोरेज थाय छे, पण हकीकतमां ए छे गायने रोज दोता रहेवुं पड़े, गायनी पासेथी रोज जेटलुं दूध मळे छे एने लेता रहेवुं पड़े। पण हवे एने खबर नहीं, ए भला भोराए मात्र पोतानुं लॉजिक लगाड़ी लीधुं के रोजनुं 10 लीटर एटले 30 दिवसनी अंदरमां 300 लीटर दूध मने मळी जवानुं, एटले बहारथी मारे दूध लावुं नहीं पड़े। અને લગ્નની અંદરમાં જે શ્રીખંડ બાસુંદી દૂધપાક અને માવાની મીઠાઈ વગેરે જે બનાવી છે એમાંથી આરામથી બની જશે। હવે લગ્નનો દિવસ આવ્યો, આ તો બહુ આશાની અંદરમાં હતો કે ગાય પછી 300 લીટર દૂધ મળી જવાનું, એટલે વાસણ લઈને પહોંચી ગયો, ગાયને ધોવાની શરૂ કરી, 10 લીટર તો છોડો એક ટીપું પણ દૂધ ગાય તરફથી મળ્યું નહીં। આંચર ઘસ્યા, બહુ અલાવ્યા, બહુ કોશિશ કરી, ઘણી મથા પણ કરી, छेल्ले कोके समझाव्यू के दोस्त आवी रीते दूध क्यारे मले नहीं, रोज 10 लीटर दूध मलतुं हतुं एने तारे नहीं लेवा जेवुं हतुं, 300 लीटर दूधनी आशानी अंदरमां ते 30 दिवस गायने धोई नथी एटले गाये दूध आपवानुं बंद करी दीधुं छे। घणी वखत आपणे पण आपणा जीवननी अंदरमां आवी भूलो करता होईए छीए के बधुं एक साथे करी लईश, बधुं पुण्य एक साथे करी लईश, शुं ઉતાવળ છે, હજી તો યુવાની છે, ઘડપણ આવવા દો, અરે રોજ થોડું થોડું પુણ્ય જમા કરતા જાઓ, रोज 10-10 लीटर पुण्य नु दूध जमा करता जाओ तो छेल्ले 300 लीटर नु पुण्य आपने छेल्ले मली जवानु छे। घणा शु विचारे एक साथे बधु पुण्य करी लेशु, पदूषण पर्व आवा दो, 8 दिवस बधी आराधना करी लेवानी, नवपदनी ओरी आवा दो, 9 दिवस नी अंदर मां बधी ज आराधना करी लेवानी, पर्वना दिवसो आवा दो एमां बधी ज आराधना करी लेवानी, 8 दिवस पर्वाधिरात पदूषण पर्व नी अंदर मां 28 करीने 2 टाइम प्रतिक्रमण करीने परमात्मा की पूजा वगैरह करे, प्रवचन वगैरह करे,
અને સંતોષ માની લે કે આશ હવે 12 મહિનાના બધા જ પાપો આપણા ધોવાઈ ગયા, સંવત્સરી પ્રતિક્રમણ કર્યું એટલે એટલે હવે ગાયને ધોવાની ક્યારે પુણ્યની ગાયને આવતું સંવત્સરી આવે આવતા પર્વ આવતા પરવાદીરા પ્રદૂષણ પર્વ આવે ત્યારે પુણ્યની ગાયને ધોવાની નો પરમાત્મા મહાવીર આપણને સમજાવે છે કે ગાયને રોજ ધોવો તો જ તમને 10-10 લીટર દૂધ મળતું જશે, એક સાથે કાઢવા જશો તો મળતું નથી। એવી રીતે રોજ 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 નાનું નાનું પુણ્ય જમા કરતા જાઓ, રોજ થોડું થોડું પુણ્ય અંતરમાંથી ભેગું કરતા જાઓ, રોજ 10-10 લીટર દૂધ જમા કરતા જાઓ તો આખરે એક દિવસ એવો આવશે કે એક જિંદગીની અંદરમાં 3 લાખ લીટર દૂધ આપણને મળી જવાનું। પણ આપણે વિચારીએ ને એક સાથે બધું પુણ્ય કરી લઈશ, એક સાથે બધી આરાધના કરી લઈશ, એક સાથે બધા પાપોને ધોઈ નાખીશ, એક સાથે બધા પ્રતિક્રમણ કરી લઈશ, નો એ લોજિક કામ નથી લાગતું। જે રીતે રોજ રોજ દોહો તો ગાય જેમ રોજનું 10 લીટર દૂધ આપી દેશે, પણ એક સાથે 300 લીટર દૂધ નહીં આપે, ઉલટાનું એક ટીપું પણ દૂધ ન મળ્યું। એવી રીતે રોજ નાનો નાના ધર્મ કરવા દ્વારા, રોજ નાની નાની અનુકંપા, નાની જીવદયા, નાના સદાચાર, નાના ઉપકાર આ બધું કરવા દ્વારા રોજ થોડું થોડું પુણ્ય જમા કરતા જાઓ, જેથી છેલ્લે સરવારે અંતિમ સમયે એટલું બધું પુણ્ય આપણી પાસે જમા થઈ ગયેલું હશે। પરંતુ જે વ્યક્તિ એવી ભૂલ કરીને બેસે કે બધું એક સાથે કરી લઈશું, બધું એક સાથે આવા દો, અરે એક સાથે પડી ગયેલો વરસાદ પણ પડતો નથી, રોજ 5-5 લીટર રોજ થોડો થોડો વરસાદ પડતા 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 5 ઇંચ પડ્યો, પછી 10 ઇંચ પડ્યો, 15 ઇંચ પડ્યો, આમ કરીને છેલ્લે 100 ઇંચ વરસાદ પરિપૂર્ણ થાય। એક સાથે વરસાદ પણ નથી પડતો, એક સાથે ગાયનું દૂધ પણ નથી મળતું। એવી રીતે રોજ નાનું નાનું પુણ્ય જમા કરશો તો પુણ્યનો જથ્થો ભેગો થઈ જવાનો, એક સાથે પુણ્ય ક્યારે જમા થઈ શકતું નથી। આ પુણ્યના ક્ષેત્રનો આ નિયમ આ કથા દ્વારા જાણવા જેવો છે, સમજી લેવા જેવો છે। રોજ નાનું પુણ્ય જમા કરવું છે આટલું નક્કી કરો, પરમાત્માની પૂજા દ્વારા, સુપાત્ર દાન દ્વારા, જીવદયા દ્વારા, અનુકંપા કરવા દ્વારા, કોઈની ઉપર સારો ઉપકાર કરવા દ્વારા, કોઈની ઉપર કોઈ પણ સારો કંઈક પણ એના જીવનમાં સારું મારે કરવું છે બસ આટલું કરવા દ્વારા, અથવા તો ત્યાગ દ્વારા, દાન દ્વારા, સંયમ કરવા દ્વારા, જે રીતે પણ મારે રોજ એક પુણ્ય મારી અંદરમાં જમા થવું જોઈએ, બસ આ રીતે નક્કી કરે તો કેટલું બધું પુણ્ય એના ખાતાની અંદરમાં જમા થતું જાય। ધન્યકુમારે ગયા ભાવમાં તો પુણ્ય ભેગું કર્યું હતું, પરંતુ આ ભાવની અંદરમાં પણ માતા પિતાનો વિનય, આવા અનાળી અપાત્ર અને આમ જોવા જઈએ તો બદમાશ જેવા 3 ભાઈઓને પણ એને પ્રેમથી સાચવી લીધા, કશું જ બોલવા તૈયાર નથી। કંગાલ અવસ્થાની અંદરમાં ભાઈઓને જોયા પછી નિતાંત નિતરતો પ્રેમ, વરસતું વાત્સલ્ય, અગાધ પ્રેમના સરોવરની અંદરમાં એ લોકોને ડૂબાડી દીધા અને કહી દીધું, ભાઈઓ આ બધું જ તમારું છે, કોઈ સંકોચ નહીં રાખતા, કોઈ મનની અંદરમાં શંકા નહીં કરતા, દુવિધા નહીં રાખતા, આ બધી જ સંપત્તિ, બધી જ લક્ષ્મી, બધો જ વૈભવ આ બધો જ તમારો છે। કંગાલ થઈને આવેલા પોતાના આખા પરિવારને પોતાના ઘરની અંદરમાં જે રીતે માનભેર, સન્માન સાથે, ગૌરવ સાથે ઘરની અંદરમાં રાખ્યા, જે રીતે એ લોકોને સ્નાન પાન, ભોજન, વસ્ત્ર, અલંકારો આપ્યા અને કહી દીધું, આ વિશાળ હવેલી છે, આપને જે પણ ભાવે, જે માર ભાવે, જેટલી રૂમો ભાવે, એ બધી જ રૂમો તમારી, કયો ભાઈ આ જમાનામાં નહીં એ જમાના પણ આવો મળી શકે, આટલો બધો ઉદાર, આટલો બધો પ્રેમા અને વાત્સલ્યથી ભરેલો, બધું જ લૂંટાવી લેવા તૈયાર, બધું જ આપી દેવા તૈયાર। એક અપેક્ષાએ એમ થાય કે આ ધન્યકુમારની આ ઉદારતા, ખરેખર એને 100-100 સલામ કરવાનું મન થાય। આપણે એક નાનકડી બાબતોની અંદરમાં એવા જક્કી અને જડ બનીને બેસી જઈએ છીએ, કોઈની ઉપર નાનકડી ચીજનો ઉપકાર કરવાનો વારો આવે તો પણ આપણે નથી કરી શકતા, અંદરમાંથી અહંકાર, અંદરમાંથી સ્વાર્થ, અંદરમાંથી વૈમનસ્ય, એને મારા માટે કેટલું કર્યું, મારે કેટલું કરવાનું, મને ખબર છે એને મારા માટે કેટલું કર્યું છે, બધું કે મારે એના માટે કરી દેવાનું નથી, આવું અંદરમાં રહેલી છે ગણતરી, ગણી ગણીને પ્રેમ કરવાનો, ફૂંકી ફૂંકીને પગલાં ભરવાના, આ બધું જાણે કે આપણા લોહીમાં વણાઈ ગયું છે। અને આ ધન્યકુમારના ચરિત્ર જોજો, કઈ ઉદારતાની ચરમ સીમા હશે, પુણ્યનો મેરુ પર્વત એમને નથી બનાતો। આટલું બધું કર્યા પછી પણ ધન્યકુમારની ઉત્તમતાને હજી આ 3 ભાઈઓ સમજી શકતા નથી। જેમ ભર બપોરે સૂર્યના પ્રકાશમાં પણ એને અંધારું દેખાતું હોય છે, એવું ઉલ્લુ અને ઘુવડ, એમાં સૂર્યનો કોઈ વાંક નથી, એવી જ રીતે આટલી બધી
આમ નીતળતી ઉદારતા, અગાધ ઉદારતા, સાગર જેવી ઉદારતા બતાવ્યા પછી પણ ત્રણ ભાઈઓ હજી સ્તબ્ધ ઉભા છે, કશું બોલતા નથી. હજી તો પ્રથમ દિવસ છે. ભાઈઓ ધન્યકુમારે પોતાને ઘરની અંદરમાં લઈ આવ્યા છે, બધી જ સંપત્તિ પોતાની કરી દેવાની ઓફર કરે છે. આમાંથી જે જોઈએ બધું તમારું છે, જ્યાં રહો ત્યાં ઘર તમારું છે, આમાં કોઈ ઉપકાર નથી કરતો. બસ ભાઈ આપણે બધા એ ભેગા જ રહેવાનું હોય, સંપત્તિ તો બધા પરિવાર સાથે ભોગવે તો આનંદ આવે, આવી વાત કરે છે. અને હજી ભોજન સમારંભ હજી પટ્યો છે, આઠ પત્નીઓ ઉભી છે, આ બાજુ ત્રણ ભાઈઓ અને ભાભીઓ ઉભા છે, વૃદ્ધ માતા પિતા ઉભા છે, દૂર સેવક વર્ગ ઉભેલો છે. હજી ભોજન સમારંભ હજી પત્યો છે અને ત્યાં ત્રણ ભાઈઓએ પોતાનું પોત પ્રકાશ્યું, પોતાની નાલાયકી અંદરમાંથી બહાર પ્રગટ કરી, અંદરમાં રહેલો જે ઈર્ષાનો ધુમાડો, ઈર્ષાનો ધૂંધવાટ એ બધો બહાર કાઢ્યો. અને ધીમે રહીને પોતાના નાના ભાઈ ધન્યકુમારને કહે છે કે ભાઈ અમે તારી સાથે નહીં રહી શકીએ. અને જાણે કે ઘરની અંદરમાં સોપો પડી ગયો, આઠ પત્નીઓ આશ્ચર્ય પામી ગઈ, તો ક્યાં રહેશે આ લોકો, ક્યાં ઘર છે, રાજદ્રોહી નગરીમાં કોઈ ઘર છે, કોઈ બિઝનેસ છે, કોઈ પરિવાર છે, કોઈ સવલત છે, કોઈ સુખ છે, કોઈ સુવિધા છે, ક્યાં રહેશે આ લોકો, ક્યાં જશે, નથી રહેવું એટલે ક્યાં રહેશે. આ રોડ ઉપરથી આ ભાઈઓને ન લાવ્યા હોત પતિ અમારા ધન્યકુમાર, તો આ ક્યાં ગયા હોત, તો ક્યાં જશે આ લોકોનો શું પ્લાન છે. અને આગળ ભાઈઓ કહે છે કે ભાઈ અમને તારી સાથે રહેવાની અંદરમાં છે ને થોડીક નાનમ લાગે છે, અમે મોટા ભાઈઓ થઈ અને નાના ભાઈની સાથે કેવી રીતે રહીએ. એટલે ભાઈ અમારી એક વિનંતી છે કે અમારો એક આગ્રહ છે કે અમને અમારા પિતાજીનો ભાગ અમને આપી દો, એટલે અમે અહીંયાથી જુદા પડી જઈએ. જાણે કે એક વીજળી પડી, જાણે કે એક ભૂકંપ આવ્યો અને માતા પિતા હલી ગયા. આઠ પત્નીઓને આશ્ચર્ય લાગ્યું, ત્રણ ભાભીઓ જે ત્રણ ભાઈઓની પત્ની હતી એમને પણ આશ્ચર્ય થયું કે કયા મોડે ભાગ માગે છે, કોનો ભાગ, પિતાજી પાસે સંપત્તિ છે જ ક્યાં, જે આપીને આવેલો ધન્યકુમાર એ બધી ઉડાડી નાખી, સાચવી ન શક્યા, સંભાળી ન શક્યા, સુરક્ષા ન કરી શક્યા. ચાર ચાર વખત અઢળક સંપત્તિ, અઢળક એટલે કોઈ હિસાબ કિતાબ નથી, એટલી સંપત્તિ આપીને ગયા પછી પણ સાવ નિર્ધન અને કંગાર બની ગયેલા આ ભાઈઓ હવે કયા મોડે પૈસા માગે, કયા મોડે ભાગ માગે છે. હમણાં એમ કે ધન્યકુમાર તપી જવાના, ધન્યકુમાર ગુસ્સે થઈ જવાના, કહી દેવાના જાઓ નીકળો રોડ ઉપર, નીકળો બહાર, હજી મારી ઉદારતા સમજી શકતા નથી, હજી એ તમારી ઈર્ષા, હજી એ તમારો દ્વેષ, હજી એ તમારી નાનમ લાગે છે. તમને એમ કહે છે કે અમને નાના ભાઈ સાથે રહેવાની શરમ આવે છે, તો રોડ ઉપર રખડતા અને ઘરની અંદરમાં લાવ્યો ત્યારે શરમ ના આવી, અહીંયા ભોજન કર્યું ત્યારે શરમ ના આવી, આ વસ્ત્ર પહેર્યા ત્યારે શરમ ના આવી, આ ઘરની અંદરમાં આટલી અનુકૂળતાઓ ભોગવી એમાં શરમ ના આવે, અને હવે સાથે રહેવામાં શરમ આવે છે, તો જાઓ જાઓ તમારું ઘર બનાવી આપું. આટલી મોટી રાજગૃહી નગરી કોણ હાથ પકડે, ક્યાં જાય, કોના ઘરની અંદરમાં રહેવાનું, તદ્દન બેઘર છે, બેહાલ છે, નિર્ધન છે, એક કાણી કોળી પણ પાસે નથી, રોજ મજૂરી કરવાની, રોજ ખાવાનું, અને એ અવસ્થાની અંદરમાં આટલી ટણી, આટલો અભિમાન, આટલો વટ અને આટલો ઘમંડ કરવાનો. અરે કોઈ બીજો ભાઈ હોય ચાર તમાચા મારીને બહાર કાઢીને, જાઓ નીકળી પડો ઘરની અંદરમાં, બહાર જાઓ અને સફળ થઈ બતાવો, આટલી ઉદારતા બતાવું છું, આટલો પ્રેમ બતાવું છું, આટલી તમને ઓફર કરું છું કે બધો જ પૈસો તમારો છે, વૈભવ તમારો છે, જ્યાં આંગળી મૂકો એ ચીજ તમારી, કોઈ તમને પૂછનારું પણ નથી. સેવક વર્ગને પણ કહી દીધું કે મારી જેમ જ આ ઘરની અંદરમાં આ બધા જ ઘરના માલિક ગણાશે. આટલું બધું છતાં પણ એને જ્યારે ઘરની અંદરમાં રહેવાની શરમ આવતી હોય અને જ્યારે ભાઈઓ એમ કહેતા હોય, તમને ખબર છે ધન્યકુમાર તો કશું બોલે એની પહેલા એક ઊનો નિશાસો ધન્યકુમારે નાખ્યો, નીચી નજરની અંદરમાં જઈને ઉભા રહી ગયા. અંદરમાં પીડા તો ખૂબ છે, ધન્યકુમારને ખૂબ વ્યથા છે, કેવી રીતે આ ત્રણ ભાઈઓને સમજાવું, એમનો ઈર્ષાનો અગ્નિ શાંત કેવી રીતે કરું, કેવી રીતે એમનો દ્વેષ અગ્નિ ઓછો કરું. આઠ પત્નીઓ માટે સુભદ્રા સૌથી મુખ્ય ગણાતી હતી, અને સુભદ્રાને બીજીઓએ કીધું કે જઈને આપણા પતિને આશ્વાસન આપો, પતિ અંદરમાંથી દુઃખી થઈ ગયા છે. સુભદ્રા આવી પતિના પીઠની પાછળ હાથ ફેરવતી ઊભી રહી ગઈ, અને એ સુભદ્રાના સ્પર્શની અંદરમાં ધન્યકુમાર સમજી ગયો કે પત્નીઓ વાત સમજી ગઈ છે, મારી અંદરની પીડા, ધન્યકુમારને અંદરમાં ઘૂંટણ થાય. આ ભાઈઓ હજી પણ સમજવા તૈયાર નથી, ક્યાં જશે, ક્યાં રહેશે, આ વૃદ્ધ માતા પિતાને લઈને ક્યાં ફરશે, રોજ મજૂરી કરાવશે, રોજ મહેનત કરાવશે, આ મારી ત્રણ ખાનદાન ભાભીઓને શું આવી રીતે રોજ રખડવાનું, આવી ઉત્તમ સ્ત્રીઓને કોઈ રહેવાનું ઘર જ ન મળે, આ ઘરમાં શું તકલીફ છે. આ બધી જ પીડા અંદરમાં હતી હતી પણ ત્રણ ભાઈઓ તો સમજવા તૈયાર નથી, પથ્થરની પ્રતિમાની જેમ ખડા છે.
बस अमने अमारो भाग आपी दो एटले अमे निकली जाइए, अमारा पिताजी नी संपत्ति नो जे भाग निकलतो होय ए अमने आपी दो, अने आ बधुं ज थाय ने एनी पेला धनसार पिताजी ताडू क्या ताडू क्या एटले जाने के गरजिया भयंकर रीते आवाज साथे बोल्या, नालायको शरम नथी आवती, नफट छो, बे शरम बनी गया छो, उद्धत छो, आ सुधी क्यारे बोल्यो नथी, हवे आ सुधी क्यारे बोल्यो नथी अने हवे मने कोई बोलतो अड़कावी पण नहीं सके। तमे तमारा पिताजी नी संपत्ति नो भाग मागो, तमारा बाप पासे रह्यु छे शू, तमे शू राख्यु छे पिताजी नो, आटली आटली वखत धन्यकुमार तमने आटली संपत्ति आपीने गयो, धन्यकुमार आटली वखत तमने संपत्ति आपीने गयो, अने छता पण तमे एम कहो छो के अमने अमारो भाग आपो, तमारा भागनु शू छे? आ बधुं ज धन्यकुमारना भाग्यनु छे, आ बधुं ज धन्यकुमारना भागनी अंदरमां हतुं, छता पण तमने आटलू आपे छे, आटलू साचवे छे, आटलो प्रेमथी बोलावे छे, आटली बधी ऑफर आपे छे, आटली रीते तमने साचवा तैयार छे, ए तमने घरनी अंदरमां मालिक तरीके राखवा तैयार छे, हालांकि तमने आ घरनी अंदरमां कोई अधिकार नथी, कोई चीज तमारी नथी, आ बधुं जे कमायुं छे धन्यकुमारे पोताना बुद्धि अने बाहुबले एकटू कर्युं छे, छतां पण आपणने ज्यारे अंदरमां प्रेमथी लई आव्यो छे, केम रोड ઉપરથી આવતા શરમ ન આવી? આ તમે અત્યારે જે વસ્ત્ર પહેર્યા છે ધન્યકુમારના છે, પેતર તમે નાનમ ન આવી અને એમ કહો છો કે ધન્યકુમારની સાથે રહેતા અમને શરમ આવે છે, અમે મોટા ભાઈ છીએ, તમે મોટા ભાઈ કેવડાવણે લાયક છો ખરા? ધનસાર પિતા જે આવેશની અંદરમાં બોલતા ગયા બોલતા ગયા, ધન્યકુમાર આવ્યા, પિતાજીના ખભા ઉપર હાથ મૂક્યો, એ પણ સમજ્યા કે પિતાજીની વ્યથા સાચી છે, પરંતુ જોજો ધન્યકુમારની ખાનદાની, ધન્યકુમારની મર્યાદા, ધન્યકુમારનો શરમ, ધન્યકુમારનો વિનય, કે બસ મોટા ભાઈ છે ને એમની સામે ન બોલી શકાય, મારા મોટા ભાઈ છે એમને આવી રીતે ઉતારી ન પડાય, પિતાજી આપ ધીરા થાવ, શાંત થાવ। મોટા ભાઈઓને સમજાવ્યું, તમને એમ લાગતું હોય તો અલગ મકાનની અંદરમાં રહી જાઓ, પણ એ લોકો જક્કી અને જીદ ઉપર આવી ગયેલા હતા કે બસ અમને અમારો ભાગ આપી દો અને અમને છોડી દો। એ સમયની અંદરમાં ધન્યકુમારને ધનસાર પિતાજી કહે છે કે બેટા આ તારી ઉદારતાને નહીં સમજી શકે, બેટા આ સાપ છે, એને તું દૂધ પીવડાવીશ છેલ્લે ઝેર બહાર કરાવવાના છે, બેટા આ વિશી છે, જેટલી વાર બચાવશો એટલી વાર ડંખ મારશે, બેટા જવા દે એ લોકોને, એના નસીબ ઉપર છોડી દે, એક કાણી કોળી પણ નહીં આપતો, કશું જ નહીં આપતો। ત્રણ ભાઈઓને હજી પણ સમજણ નથી આવતી, એ તો ઉભા ઉભા પિતાની સામે ભૂરક્યા કરે છે। આઠ પત્નીઓ આ જોઈને આશ્ચર્ય પામી ગઈ, આ ઘરની અંદરમાં કેવો પ્રેમ છે, કેવો સંપ છે, કેવી શાંતિ છે, આવો પ્રેમ મૂર્તિ ભાઈ મળેલો છે, આવો ભાગ્યશાળી ભાઈ મળ્યો છે, પુણ્યના મેરુ પર્વત સમાન ભાઈ મળેલો છે, આનથી વધારે તો જીવનમાં શું જોઈએ। અને ભાઈ જ્યારે આટલી બધી ઓફર કરે છે કે તમને જે જોઈએ તમે લઈ લો, જે મકાન ગમે એ સ્વીકારી લો, અથવા તો તમને આ ગમતું હોય તો અમે નવા મકાનની અંદરમાં જવા તૈયાર છીએ, આટલી બધી ઓફર આપ્યા પછી પણ જો આ ભાઈઓ સમજવા તૈયાર ન થતા હોય તો શું કામ અમારા પતિ આટલી બધી ઉદારતા બતાવે, શું કામ અમારા પતિ આ ભાઈઓની સામે ઝૂકે છે, શેના માટે ઝૂકવાનું? આપણે પણ વિચારીએ કે ધન્યકુમાર પાસે શું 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 કમી છે, ચિંતામણી રત્ન છે, આઠ આઠ પ્રેમાર પત્નીઓ છે, 500-500 દુકાન રહેલી છે, 5000 મુનિમોનો વૈભવ રહેલો છે, કરોડોનું અબજોનું ધન છે, આજના સમયના જે ધન કુબેરો જે ગણાતા હશે, વોરેન બફેટ કે પછી એમેઝોનના માલિક કે પછી જે પણ ધન કુબેર ગણાતા હશે, આ બધા કરતા પણ વધુ સંપત્તિ એકલા ધન્યકુમાર પાસે રહેલી હતી, અને છતાં પણ આટલો બધો પ્રેમ આ પોતાના ત્રણ ભાઈઓ ઉપર વરસાવે છે। બસ આ છે ને હકીકતને ધ્યાનમાં રાખો તો એમ જ લાગે કે ધન્યકુમારની વાતો મહાત્માઓ લોકો એના માટે ચરિત્ર ગ્રંથો લખીને ગયા છે, ખરેખર લખવા જોઈએ, મારા તમારા તો શું લખાવવાના હતા। આપણે આપણા પરિવાર માટે પણ ઉદારતા નથી બનાવી શકતા, આપણને જે અનુકૂળ રહે છે એની ઉપર પણ આપણે પ્રેમ વરસાવી શકતા નથી, તો પ્રતિકૂળ વ્યક્તિ ઉપર તો આપણે પ્રેમ કેવી રીતે વરસાવી શકવાના હતા। બસ આ ધન્યકુમારની કથાને જોઈ અને કોશિશ તો કરીએ આપણે કે મારા તમારા જીવનમાં પણ આનો એક નાનકડો અંશ તો આવે, આવી નાનકડી ઉદારતા મારા તમારા જીવનની અંદરમાં આવે। પિતાજી ગુસ્સાની અંદરમાં છે, ત્રણ ભાઈઓ જીદની અંદરમાં છે, અને ધન્યકુમાર મૂંઝવણમાં છે, શું કરવું? એને એક જ વિચાર છે કે આ ત્રણ ભાઈઓ દ્વેષ અને ઈર્ષાના અગ્નિમાં સળગે છે, નીકળી તો પડશે પણ ક્યાં જશે? એને વિચાર આવતો તો ત્રણ ખાનદાનના ભાભીઓ માટે, એમને આશરો છે, રહેવા માટે ઘર છે, આટલા મોટા રાજમૂહી નગરીની અંદરમાં સ્ત્રીઓને લઈને ક્યાં જવાનું?
धन्यकुमार कशु बोलवा तैयार नहीं अने बस एक सेकंड माटे उभो रही गयो, नीची नजरे उभो रही गयो, पछी आंख खोली चारे बाजू नजर फेरी दी, एनी आंखनी अंदर में खालीपो रहेलो हतो अने दूर उभेला पोताना मुनिमजी ने बोलाव्या आ बाजू आवो। जोजो आ धन्यनी उदारता जोजो, पिताजी ना पाड़े छे, पिताजी कहे छे के बेटा जवा दे, नथी आपवा जेवू कशु, परंतु ए वातावरण नी अंदर मा आठ पत्नीओ स्तब्ध छे, घरनी दीवालो पर मूंगी ऊंगी स्तब्ध भरीने जोया करे छे धन्यकुमार नी उदारता ने। आ आकाश एनी आजूबाजू में रहेलू आकाश पर धन्यकुमार ऊपर जाने के अदृश्य फूलो वरसावे छे के वाह धन्य तारी कमाल नी उदारता रहेली छे। एने पोताना मुख्य मुनिम जी ने बोलाव्या अने कही दीधुं भंडारी जी आपड़ा भंडार माथी हमणा ने हमणा मारा तोण भाईओ ने 14 14 कोटी सुवर्ण मुद्रा हमणा ज आपी दो। विचारजो एक एक भाईओ ने 14 14 करोड़ सुवर्ण मुद्रा आपी देवानो ऑर्डर करी दीधो। धन्यकुमार चरित्र में आ वात लखी छे, विचारजो जेना धन भंडार नी अंदर में 14 ने 14 28 अने ऊपर वरी पाछी बीजी 14 उमेरो, आटली कोटी सुवर्ण मुद्रा जेना घर नी अंदर में शिल्लक में पड़ी होय, रोकड में पड़ी होय, कया आजना कया धनपति पासे, आजना कया धन कुबेर पासे, आजना कया टोचना श्रीमंत पासे, जे टॉप 10 नी अंदर मां नाम आवे छे ने एक वार जईने पूछे आओ। सुवर्ण मुद्रा कहू छू, पैसा नथी कहेतो, 14 करोड़ रूपया कदाच मेघवाथी तोड़ीने एक वार लावी सके, परंतु एक एक भाईओ ने 14 14 कोटी सुवर्ण मुद्रा आपी देवानो जारे ऑर्डर कर्यो, लालचू अने ईर्ष्यारू भाईओना चेहरा उपर हास्य आवी गयो। एने एटली शरम नथी कि आ पैसा कया मोढ़े अमारे लेवाना, कया अधिकार थी लेवाना, पिताजी नो भाग मांगे छे पण पिताजी पासे ज कशु नथी। आ तो बधुं धन्यकुमारे पोतानी बुद्धि शक्ति आवड़त चातुरी अने पुण्यायथी भेगू करेलू छे अने ज्यां 14 14 कोटी सुवर्ण मुद्रा आवी गई, धन्यकुमारना मुनिम जेवो हता, आदर ऑर्डर करो आदेश आपो एटले काम थई जाय एवा ट्रेन थयेला माणसो हता। 14 कोटी सुवर्ण मुद्रा जारे सेवको पासेथी हाजर थई गई, कीधुं मोटा भाई लई लो आमांथी, राजगुरी नगरीनी अंदरमां मारा पण घणा घरो खाली रहेला छे, अथवा तो आमांथी आप घर लई शको छो, एक दुकान बनावी शको छो अने एक सुंदर मजानी जिंदगी जीवी शको छो। क्यारे पण तकलीफ पड़े, क्यारे पण मुश्किली आवे तो आ धन्यकुमारनुं घर कायम तमारा माटे खुल्लुं छे। भाईओ क्यारे पण चिंता नहीं करता, आ धन्यकुमार तमारी साथे कायम माटे उभेलो छे, धन्यकुमार तमारी साथे कायम माटे सेवानी अंदर में हर हमेशा उभेलो छे। एक तरफ आ तोण भाईओनुं मास्तर्य अने आ बाजू ए लोकोनी निर्धनता अने एक बाजू धन्यकुमारनो बंधु स्नेह एनी टोच कक्षानी उदारता अने आ बन्नेने जारे विचार करिए त्यारे एम लागे के शू धन्यकुमार खरेखर कमाल करी बतावे छे। हजारों ग्रंथों भण्या पछी सैकड़ों वर्षोनो धर्म कर्या पछी पण जे उदारता जीवनमां नथी आवी सकती ए उदारता धन्यकुमार तादृश्य करी बतावे छे। एटला माटे तो महापुरुषो आ व्यक्तिनो ग्रंथ संस्कृतमां लखी अने आवनारी पेढ़ीओने आपीने गया। आवनारा युवकोने कहे छे के दोस्त एक वार धन्यकुमारनुं जीवन वाँची लेजो, नानकड़ी स्वार्थनी रमतो जारे घरनी अंदरमां रमाती होय, परस्पर जारे युद्धना मोर्चा घरनी अंदरमां मंडाई गया होय, वधु पट्टू लई लेवानी जंखना वृत्તિઓ જ્યારે ઘરની અંદરમાં જોર કરતી હોય, મારું અને તારું બસ આ બે જ મનોવૃત્તિઓ ઘરની અંદરમાં જ્યારે તોફાન મચાવતી હોય, જ્યારે ઘરની અંદરમાં શેતાન વૃત્તિઓ જોર કરતી હોય, એવા સમયની અંદરમાં ધન્યકુમારની કથાઓ જો શબ્દ દ્વારા ઘરની અંદરમાં ગુંજે એ યુવક કે વ્યક્તિના ઘરની અંદરમાં જાય। ચલો એ તમને બીજી વાત બતાવું, ચલો ધન્યકુમારની ઉદારતા તો બરોબર છે પણ આઠ પત્નીઓ પણ કેવી ઉદાર છે। એ પતિને કહેતી નથી બધું આમ લૂંટાવી લેશો, આમ 14 14 કોટી સુવર્ણ મુદ્રા મફતની અંદરમાં આવી છે, શું કામ આવી તે આપી દેવાની, આટલી આટલી કરોડો સુવર્ણ મુદ્રા જાય તમારા ભાઈઓ, ઘરની અંદરમાં રહેવું નથી તો પોતાની જાતે કમાઈ બતાવે, તમે આટલું આપીને ગયા છતાં પણ નથી કમાવી શકતા તો તમારે બહુ લાંબા પોરા થવાની જરૂરિયાત નથી। પત્ની પણ કોઈ કંકાસ કે કોઈ સંઘર્ષ કરવા તૈયાર નથી, કેવી સમર્પિત પત્નીઓ છે, આપણા પતિ જે કરે એને આપણે શિરોધાર્ય કરી લેવાનું। કદાચ માનો આજના સમયની અંદરમાં કોઈ ભાઈ ઉદાર હોય અને પોતાના નાના ભાઈ કે મોટા ભાઈને તકલીફની અંદરમાં ઉભા રહેવા તૈયાર થાય, એને 5 15 લાખ કે કરોડ 2 કરોડ રૂપિયા બિઝનેસ માટે આપી દેવા તૈયાર થાય, જ્યારે પત્નીને ખબર પડે ત્યારે પત્ની વિફરતી હોય છે, એવા ઘણા કિસ્સા મેં જોયા છે। નથી આપવાનું નહીતર ઘરમાંથી હું ચાલી જઈશ, પડ્યા રહેવા દો એ લોકોને, આપણે કેટલું કરવાનું એના માટે,
એને કિંમત છે ખરી આપણી? આપણા માટે બાળ કેટલું બધું ખરાબ બોલે છે, નહીં બિલકુલ નથી આપવા દેવાનું, પછી મારા છોકરાનું શું, બધું આમ લૂંટાવી દેવાનું? અને એ પત્નીના પત્નીનો જે આ પત્નીનો જે આગ્રહ અને પત્નીના આ નાટકના કારણે કેટલાય પુરુષો પોતાની ઉદારતાને બાંધીને બેસી જતા હોય છે, જ્યારે આ ધન્યકુમારને કોઈ કહેતા કોઈ બંધન નથી. 14 કોટી સુવર્ણ મુદ્રા જ્યારે હાથની અંદરમાં થમાવી દીધી, પિતાજી પણ આશ્ચર્ય પામી ગયા. ધન્યકુમારે કહી દીધું કે જવું હોય તો હવે તમારે એકલાય જવાનું છે, પિતાજી હવે તમારી સાથે નહીં આવે. માતા અને પિતાની હવે ઉંમર થઈ ગઈ, વયોવૃદ્ધ અવસ્થા થઈ ગઈ, ક્યાં સુધી તમે એમને રખડાવશો, ક્યાં સુધી એમને ફેરવશો? અને ત્રણ ભાઈઓને ખબર હતી કે જ્યાં સુધી માતા અને પિતાનો સિક્કો અમારી પાસે છે ત્યાં સુધી ધન્યકુમાર જાણે કે અમારી મુઠ્ઠીની અંદરમાં છે. ધન્યકુમાર આટલા વખતમાં આ બધું કરતા હતા, એક તો પોતાના માતા પિતાની ઉંમરને જોઈને પણ, માતા પિતાની સાથે એ તો રાખવા તૈયાર હતા પણ ત્રણ ભાઈઓ માતા પિતાને છોડતા નતા, કારણ કે ખબર હતી કે ગમે તારે પણ માતા પિતાના કારણે આ ધન્યકુમાર અમારી સાથે જોડાયેલા રહેશે. આ વખતે ધન્યકુમારે કહી દીધું, હવે એમની ઉંમર જો અને ચિંતા નહીં કરતા, માતા પિતા નહીં હોય તો પણ હું તમારો ભાઈ છું, ક્યારે પણ તકલીફ પડે આ 14 કોટી સુવર્ણ મુદ્રા છે એમાંથી બિઝનેસ કરજો, એક સુંદર મજાનું ઘર ખરીદી લેજો અને સારી રીતે રહેજો. ભાઈ આ જિંદગીની અંદરમાં પ્રેમ એ મોટી અવસ્થા છે, પ્રેમ એ મોટી મૂડી છે. પૈસા તો અહીંયા રહી જવાના અને સાથે આપેલો પ્રેમ એ સાથે આવવાનો અને જીવનમાં પુણ્ય કમાજો. કદાચ ધન્યકુમારની આ વાતોની કેટલી અસર થઈ હશે એ તો ખબર નથી પડતી, પણ એક લાલચ, એક ઈર્ષારૂ સ્મિત, એક જાણે કે ગંદુ અને મલિન સ્મિત ત્રણ ભાઈઓના ચહેરા ઉપર આવી ગયું જ્યારે 14 કોટી સુવર્ણ મુદ્રા હાથની અંદરમાં આવી ગઈ. વગર માગે વગર મહેનતે સામેથી 14 કોટી સુવર્ણ મુદ્રા મળતી હોય, કયો માણસ અંદરમાંથી રાજી ન થાય? શું કરવાનું છે પ્લાન નથી એ લોકો પાસે, આ પૈસાને ક્યાં ઇન્વેસ્ટ કરશે, કેવી રીતે ગોઠવશે? બસ પોતાના પિતાના અધિકારે અને ભાઈના અધિકારે જાણે કે પિતાનો ભાગ માગ્યો, પિતાનો ભાગ જ નહોતો. ધન્યકુમાર કહી પણ શકતા હતા કે પિતાનો કોઈ ભાગ નથી ભાઈ, જોઈએ તો પૈસા લઈ જાઓ, મારા પૈસા છે, તમારા પિતાએ શું આપ્યું છે મને? પિતાજીને ઉલટાનું મેં આપ્યું, તમને લોકોને મેં આપ્યું અને તમે દર વખતે બધું ગુમાવી નાખ્યું, આવું કદાચ ધન્યકુમાર કહી શકતા હતા. પણ ધન્યકુમાર આ બોલી શકતા નથી, બોલવા તૈયાર નથી, બોલવાનો વિચાર પણ નથી આવતો. આપણને એમ લાગે કે એને આવો કંટ્રોલ કેવી રીતે કર્યો હશે, ઉલટાનું એ વ્યક્તિ જેવો હતો કે એને આવો વિચાર નહોતો આવતો. આપણે આ જગ્યાની અંદરમાં આપણે આપણી જાતને ગોઠવવી છે, જાણે હું ધન્યકુમાર છું એમ વિચારજો જે પ્રવચન સાંભળનાર છે બધા જ. અને એની સામે આવા મારા ત્રણ ભાઈઓ હોય, ઘરની અંદરમાં કોઈ આવા સગા સંબંધીઓ લાલચું, આવા ઈર્ષારૂ, આવા દ્વેષી, આવા નાસમજ, આવા નફટ અને બેશરમ જેવા મારો લાલચું સગા સંબંધીઓ સામે હોય તો શું? અને એ સમયમાં આપણે ઉદારતા કરી બતાવીએ છીએ? આજે બસ પરિવારની અંદરમાં જે અશાંતિની આગ લાગી છે, ઘર ઘરમાંથી જે કંકાસ અને દ્વેષના જે અવાજો બહાર આવે છે, ઘર ઘરની અંદરમાં જે સમસ્યાઓ ખડી થઈ ગઈ છે, ઘર ઘરની અંદરમાં મોટા મોટા ટેન્શનોના પર્વત હિમાલય જેવડા ખડા થઈ ગયા છે, એ બધાની પાછળ આ એક જ છે કે કોઈ એકબીજાની પાસે ઉદારતા કરવા તૈયાર નથી. ચલો યોગ્ય વ્યક્તિ માટે પણ ઉદારતા નથી કરતા તો આપણે અયોગ્ય માટે ઉદારતા કેવી રીતે કરવાના હતા? ધન્યકુમારે તો આ અયોગ્ય અને અપાત્ર ભાઈઓ માટે પણ ઉદારતા કરી બતાવી. એને ખબર હતી કે આ 14 કોટી સુવર્ણ મુદ્રા નહીં સાચવી શકે, એ લોકોનું વજુ નથી. જો સાચવી શકતા હોત તો આટલી સંપત્તિ આપીને ગયો, એનાથી આરામથી જિંદગી નીકળી જાય. આ આરામથી 7 પેઢી ખાધે ખૂટીને એટલું ધન આપીને ગયેલો હતો, છતાં પણ નથી સંભાળી શક્યા, તો આ ધનને શું સંભાળવાના છે? 14 કોટી સુવર્ણ મુદ્રા મળી ગઈ. હજી ભાઈઓને ખબર નથી કે ધન્યકુમારને ધન્યવાદ આપવા જોઈએ કે ભાઈ ધન્યવાદ છે, આ તારા પૈસા લીધા છે, બિઝનેસ કરીશું, અવસરે તારા પૈસાને પાછા આપી દઈશું, ચિંતા નહીં કરતો, આ તો અમને છે ને આ ઘરની અંદરમાં રહેવું નથી ભાવતો, બાકી તારી સાથે રહીએ, તારા જેવો ભાઈ અમને ક્યાંથી મળવાનો, તારા જેવો પ્રેમાર અમને ભાઈ કેવી રીતે મળવાનો? જતા જતા માતા પિતાને પણ કહીને જાત કે પિતાજી આશીર્વાદ આપો, એક નવી જિંદગી ગુજારવા જઈ રહેલા છીએ. પોતાની નાના ભાઈની પત્નીઓને કહી શકતા હતા કે આશીર્વાદ આપો, આરતી ઉતારીને મંગલ અક્ષતોથી વધાવો, કશું જ નહીં, કોઈ પણ જાતનો વિનય વિવેક બતાવ્યા વગર જેવી 14 કોટી સુવર્ણ મુદ્રાઓની પોટલીઓ હાથની અંદરમાં આવી ગઈ, જાણે કે પોતાની જ હોય
जाने के पोते कमायेला होय, जाने के पोताना ताबानी आ 14 कोटी सुवर्ण मुद्रा होय, 14 करोड़ सुवर्ण मुद्रा कहूं छू, ए लईने जारे हालती पकड़ी, कोई ने पगे लागवानू नहीं, धन्यवाद आपवाना नहीं, शू करशे क्या जशे कोई कहता कोई खबर नहीं, ज्यां पहलू पगलू उपाड़े छे, 4 कदम आगर वधे छे, अने एक भयंकर विस्फोट थयो, भयंकर जाने के 21 साथे 1000 1000 वादर गजरता होय, अने 21 साथे सैकड़ों वीजरियों अवाज थतो होय, एवो कड़ाडाट करतो भयंकर कक्षा नो अवाज थयो, बद्दाना कान मां ध्रास पड़ी गई, आंखों पोरी बनी गई, 8 पत्नीओ गभराई गई, भाभीओ गभराई गई, सेवक वर्ग चिल्लावा माड्यो, जाने के भूकंप थयो होय, 21 साथे 100-100 अणुबॉम्ब फाट्या होय, एवो भयंकर कड़ाड करतो अवाज थयो, शू थयुं, अजी धन्यकुमार विचारे, एनी पेला कोई एक भयंकर आकृति नजर समक्ष खड़ी थई गई, हवे कोण छे आकृति, सेना माटे प्रकट थई छे, धन्यकुमार ना घरनी अंदर मां हवे शू तोफान थवानुं छे, तोण भाईओ ने केवो सबक मळवानो छे, ए वात आपणे आवती काले विचारीशुं, एनी पेला आ धन्यकुमार नी आ उदारता ने आजे आपणे 100-100 सलाम करीए, आ उदारता साधु जीवन मां पण करवी कठिन छे, संसारी जीवन में पण करवी कठिन छे, अने एवा संसार में बैठेलो आ धन्यकुमार कई ताकत थी, कया जोर ऊपर, कई होशियारी थी आटली उदारता बतावी सकतो हशे, बस ए विचारणा करिए, अने आवती कालनी कथानी आपणे राह जोईशुं, एज मंगल कामना मंगल भावना, जिनाग्ना विरुद्ध काई पण बोलावी होय तो मिच्छामि दुक्कडम।